બોડેલીમાં એટીએમમાં પૈસા કાઢવા ગયેલા ગ્રાહકોના પાસવર્ડ જાણી અને નજર ચૂકવી એટીએમ કાર્ડ બદલવાના માસ્ટરમાઇન્ડ દ્વારા પૈસા ઉપાડી લેવાની ઘટના સામે આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં ગામની મધ્યમાં આવેલા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના એટીએમના પૈસા કાઢવા ગયેલા ગ્રાહકોના પાસવર્ડ જાણી નજર ચૂકવી એટીએમ કાર્ડ બદલી તારકભાઈ રાઠવાના રૂપિયા 12,400 કાઢી લીધા હતા અને એટીએમમાં જ્યારે તારકભાઈ પૈસા કાઢવા ગયા ત્યારે 4 જેટલા ઇસમો હતા જેમાંથી તારકભાઈને એટીએમનો બરાબર ઉપયોગ કરતા નથી આવડતું તેમજ એટીએમ મશીનમાં કાર્ડ નાખી પાસવર્ડ નાખ્યો હતો પણ પૈસા ના નીકળતા ત્યાં ઉભેલા ઇસમ લાવો તમને પૈસા કાઢી આપું તેમ કહી પાસવર્ડ જોઈ લીધો અને નજર ચૂકીને એટીએમ કાર્ડના બદલી લીધું હતું અને છતાં પણ પૈસા ના નીકળતા તે પોતાના ગામ રુસ્તમપુરા ગયો અને તેને તેના મોબાઈલમાં જોતા તેને કોઈએ તેના ખાતામાંથી રૂપિયા 10,000, 2,400 ત્રણ વખત મળીને કુલ 12,400 ઉઠાવી લીધેલ. ત્યારે બીજી તરફ વાત કરીએ તો એટીએમ કાર્ડ માસ્ટર માઇન્ડ તારકભાઈને આપી દીધું હતું અને તે કાર્ડ બોડેલીના પીઠા ગામે રહેતા ગીતાબેન બારિયાના નામે હતું. તે પણ એક સપ્તાહ અગાઉ ગીતાબેન બારિયાના ખાતામાંથી પૈસા ઉપાડવા ગયેલા અને તેમના પુત્ર કેતુલ બારિયાની નજર ચૂકવીને એટીએમ કાર્ડ બદલી લીધા બાદ 3,300 રૂપિયાની ઉઠાંતરી કરી હતી. હું અમિત પટેલ બહોળા સેન્ટર કોઓપરેટિવ બેંક બોડેલી પ્રાંતના બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવું છું. આપણું એટીએમ બોડેલી બજારમાં મેઇન બજારમાં આવેલું છે અને ઘણું બિઝી રહે છે. ઘણા નાના નાના ગ્રાહકો તથા મોટા ગ્રાહકો આપણા ત્યાંથી એટીએમનો યુઝ કરે છે, પરંતુ ઘણા ગ્રાહકોને અસમજના લીધે તેઓ એટીએમને યુઝ કરતા નથી આવતું. તેથી અમુક કારણોસર તેઓ અન્ય વ્યક્તિઓને પોતાનો એટીએમ પિન નંબર આપે છે અને એનાથી તે લોકોને તેમના પૈસા ઉપડી જાય છે, તે ભોગ બને છે. જેથી અમે તો એક જ સલાહ આપીએ છીએ કે તમારું કાર્ડ કોઈને પણ નહીં આપવું, તેમનો પિન નંબર કોઈને પણ નહીં આપવો, જેથી તમારું આગળનું જેથી કરીને તમારા નાણાંનો દુરુપયોગ ન થાય. આ રીતની નિષ્કાળજીના લીધે, ગ્રાહકોના નિષ્કાળજીના લીધે તેમના રૂપિયા અટવાઈ જાય છે. નાના નાના ગ્રાહકોને તેમના પૈસા બીજા લોકો ઉપડી જાય છે અને તેમને આર્થિક નુકસાન થાય છે. અમને અને અમારા એટીએમમાંથી જે ઘટના બની છે અને જાણ થઈ છે તેનો રિપોર્ટ કરીશું અને ફ્યુચરમાં આવી ઘટના ન થાય તેની તકેદારી પણ રાખવામાં આવશે. હું ડેરીમાંથી પેલા પૈસા ડેરીનાથી પેલો પ્રકાર આવે ને તે ઉપાડવા આવેલો. તે હું રવિવારે આવેલો તો મને ભાઈ કીધું કે આ ઇંગ્લિશ ગુજરાતી નહીં ચાલતું, ઇંગ્લિશ ચાલે છે ને કાંકે લાયક મેં ઉપાડી આપવું કે મને કીધું લા એટલી વારમાં કાર્ડ બદલી દીધું ને મારા એકાઉન્ટમાં પૈસા તે કેટલા છે તે દેખી લે કે એવું કીધું મને. એટલી વારમાં એવું કાર્ડ બદલી દીધું અને જતો રહીને બીજી એટીએમથી ઉપાડી લીધા. કેટલા પૈસા ઉપાડ્યા તેને? જે 300. શનિવારે હું આવ્યો હતો બોડેલી એટીએમમાં. તે દિવસે આપણે લગભગ 11:15 ના ગાળામાં તો મારું આ એટીએમ કાર્ડ બદલાઈ ગયેલ છે. એટલે મતલબ કે આપણે મને આવડતું નહોતું ઉપાડતા તો એ પિનકોડ નંબર દેખીને કોઈ અજાણ્યા એ સામે બદલી નાખ્યું મારું એટીએમ કાર્ડ અને આપણે ઉપડી ગયેલ છે. એ તો પછી ખબર પડી એ પેલો મેસેજ દેખતા ઘરે ગયો તારે બપોરે. આપણે ટોટલ 12,400. KTV ન્યૂઝ ગુજરાતી સાથે ઇમરાન મંસૂરી છોટાઉદેપુર.